હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। તો આજે હું કોઈ જ રેસીપીનો વિડીયો લઈને નથી આવી, પરંતુ દિવાળીમાં દરેકના ઘરમાં દીવા તો ડેકોરેશન માટે થતા જ હોય છે, પરંતુ આજે આપણે ફક્ત 2 થી 5 જ મિનિટમાં પાણીમાં તૈયાર થઈ જાય તેવા દીવા બનાવીને તૈયાર કરીશું, જે રેગ્યુલર ઘી કે તેલમાં દીવા આપણે બનાવીએ તેના કરતાં લાંબા સમય સુધી ચાલે છે અને પાણીમાં જ તમારા દીવા તૈયાર થઈ જશે ઘરમાં જ રહેલી વસ્તુમાંથી। તો ચાલો એકદમ દેખાવમાં સુંદર લાગે એવા આપણે દીવા બનાવવાનું શરૂ કરીએ। વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં તો આ રીતના જે માટીના દીવા આવે છે તે જ મેં લઈ લીધા છે, જે દરેકના ઘરમાં અવેલેબલ હોય જ છે, પણ આ રીતના ડિઝાઇનવાળા દીવા મેં લીધા છે એટલે તે દેખાવમાં ખૂબ જ સરસ લાગશે। અને જો આ દીવામાં તમારે અલગ અલગ કલર કરવા હોય તો તમે અલગ અલગ કલર પણ કરી શકો છો, અને ખાલી આ રીતના હશે તો પણ જ્યારે આપણે દીવા પ્રોપર બનાવી લઈશું ત્યારે તે ખૂબ જ સરસ લાગશે। હવે આપણે દીવાને સાઈડ ઉપર રાખીશું અને આ રીતે આપણે એક પ્લેટમાં રૂ લઈ લઈશું અને વાટ તૈયાર કરીશું। તો વાટ આપણે 2 પ્રકારની બનાવવાની છે, એક આડી અને એક ફૂલવાળી ઊભી। તો આ રીતે આપણે થોડુંક રૂ લઈને તેને ઉપરથી નીચે સુધી ખેંચીશું અને હથેળીના ભાગથી આપણે તેને પ્રેસ કરતા જઈને આ રીતની આડી વાટ તૈયાર કરી લઈશું। તો ઘણા લોકો વાટ બનાવવામાં દૂધનો યુઝ કરતા હોય છે, પણ આપણે દૂધના ઉપયોગ વગર પણ આ રીતે વાટ બનાવીશું તો પણ વાટ આપણે બિલકુલ પણ ખુલ્લી નહીં થાય। અને બિલકુલ આ જ રીતે આપણે બાકીના રૂમાંથી પણ બીજી આડી 2 વાટ તૈયાર કરી લઈશું। તો બિલકુલ આ જ રીતે મેં આડી 3 વાટ પહેલાં બનાવીને તૈયાર કરી લીધી છે। હવે આપણે ઊભી ફૂલવાળી વાટ બનાવવાની છે। તો આ વાટ ઘણા લોકો એકદમ સરસ બનાવતા હોય છે, પણ ઘણા લોકોને નથી ફાવતી હોતી। તો આ રીતે આપણે થોડુંક રૂ લઈશું અને તેને આપણે થોડુંક આ રીતે બંને હાથની આંગળીઓથી ફેલાવવાનું છે, અને ત્યાર પછી આપણે રૂના વધારાના ભાગને આ રીતે નીચે રાખીશું અને ઉપર જે બાકીનું રૂ હોય તેને આ રીતે આપણે બીજી હાથની આંગળીઓથી ખેંચીને ઉપર લાવીને આપણે જે વાટ હોય તેને એકદમ સરસ રીતે પ્રેસ કરી લેવાની છે। દૂધ વગર પણ એકદમ સરસ આપણી આ વાટ તૈયાર થઈ જશે। તો આ રીતે ગોળ ગોળ તમે ફેરવશો એટલે એકદમ સરસ ગોળ તમારી વાટ ફૂલવાળી તૈયાર થશે। તો ફરીથી આ રીતે આપણે ઊભી પણ 3 વાટ તૈયાર કરી લઈશું। આજે ટોટલ આપણે 3 આડી વાટના 3 દીવા અને ઊભી વાટના 3 દીવા બાઉલમાં આપણે તૈયાર કરવાના છે। તો આ રીતે આપણે 3 વાટની અલગ અલગ જરૂર પડશે। તો આ રીતે મેં ટોટલ 6 વાટ તૈયાર કરી લીધી છે, 3 આડી અને 3 ફૂલવાળી ઊભી। તો હવે વાટને આપણે સાઈડ ઉપર રાખીશું અને ઘરમાં આ રીતનું કોઈ પણ પ્લાસ્ટિકનું વેસ્ટ ઢાંકણ હોય તેલ તમારે લઈ લેવાનું છે। તમે આ રીતે પ્લાસ્ટિકના ઢાંકણની જગ્યાએ જે વેસ્ટ પાણીની બોટલ હોય છે તે પણ તમે લઈ શકો છો। હવે આ રીતે ધારદાર કાતર હોય તેનાથી આપણે રાઉન્ડ શેપમાં ઢાંકણને કટ કરવાનું છે। કાતર તમારી ધારદાર હશે એટલે એકદમ આસાનીથી આ ઢાંકણ છે તે કટ થઈ જશે। અને આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરી લીધા પછી સાઈડમાંથી આપણે તેને થોડુંક આ રીતે વચ્ચે સુધી લાવીશું કટ કરીને, અને વચ્ચે આપણે આ રીતે તેને રાઉન્ડ શેપમાં કટ કરીને આ રીતે રાઉન્ડ પ્લાસ્ટિક તૈયાર કરી લઈશું। આ રીતે આપણે ટોટલ 3 પ્લાસ્ટિક તૈયાર કરવાના છે। તો આ રીતે કિનારી ઉપરથી આપણે તેને કટ કરતા જઈને રાઉન્ડ કટ કરી લઈશું। આ રીતે મેં 3 પ્લાસ્ટિકને રાઉન્ડ શેપમાં આ રીતે કટ કરી લીધા છે। હવે ઘરમાં આ રીતે કોઈ પણ એક લોખંડનો સળિયો કે પછી સોય હોય તેને ગેસ ઉપર ગરમ કરીને વચ્ચે આ રીતે આપણે 3 પ્લાસ્ટિકમાં હોલ કરવાના છે। ગરમ હોવાના લીધે એકદમ આસાનીથી આ રીતે હોલ થઈ જશે। તો 3 પ્લાસ્ટિકમાં આપણે આ રીતે હોલ કરી લઈશું, અને આ રીતે પ્લાસ્ટિકમાં હોલ થઈ જાય એટલે તેને આપણે સાઈડ ઉપર રાખીશું। અને જે માટીના દીવા આપણે લીધા હતા પહેલાં આપણે તેમાં પાણી એડ કરીશું। તો આખા દીવામાં આપણે પાણી એડ કરવાનું છે। જનરલી આપણે તેલ કે ઘીનો ઉપયોગ વધારે કરતા હોઈએ છીએ, પણ આજે આ દીવા બનાવવામાં આપણે પાણીનો ઉપયોગ વધારે કરીશું, અને રેગ્યુલર જે દીવા આપણે બનાવીએ તેના કરતાં લાંબા સમય સુધી પણ ચાલશે। તો આ રીતે પાણી એડ કર્યા પછી ફક્ત અડધી ટીસ્પૂન જેટલું તેલ આ રીતે આપણે દીવાના ઉપર એડ કરવાનું છે। આ રીતે આપણે થોડુંક તેલ ઉપરથી એડ કરશું એટલે તેલ છે તે પાણીમાં મિક્સ નહીં થાય અને તેલ પાણીના ઉપર તરશે, તેના લીધે તમારા દીવા છે તે લોંગ ટાઈમ સુધી પ્રગટાવેલા રહેશે। તો પાણી વધારે એડ કરવાનું છે। જનરલી આપણે તેલ વધારે એડ કરતા હોઈએ છીએ તો તે બળી જતું હોય છે અને વારંવાર આપણે તેમાં એડ કરવું પડતું હોય છે, પણ આજે આપણે પાણી એડ કરેલું છે અને તેલ થોડુંક જ એડ કરેલું છે, તેના લીધે આપણા દીવા છે તે લાંબા સમય સુધી ચાલુ જ રહેશે। અને જે વાટ આપણે આડી તૈયાર કરી હતી તેને એકદમ સરસ રીતે તેલમાં ડીપ કરીને આપણે આ રીતે જે તેલ ઉપર રાખ્યું છે તેના ભાગમાં વાટને ઉપર મૂકવાની છે। તો તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે દીવામાં જ્યાં તેલ એડ કર્યું છે એ જ ભાગમાં વાટને આપણે રાખવાની છે। તો આ રીતે એકદમ સરસ રીતે તમારે વાટને સેટ કરી લેવાની। બિલકુલ એ જ રીતે 3 વાટને આપણે તેલમાં એકદમ સરસ રીતે ડીપ કરીને આ રીતે દીવામાં એડ કરીશું।
વાટ તમારી બિલકુલ પણ કોરી ના હોવી જોઈએ, એકદમ સરસ આખી વાટ તમારે તેલવાળી કરવાની છે। અને હવે આપણે જે ઊભી વાટ તૈયાર કરી છે તેના ઉપરના ભાગમાં આપણે એકદમ સરસ રીતે તેલ લગાવી લેવાનું છે। રૂ બિલકુલ પણ કોરું ના રહેવું જોઈએ, તેલ એકદમ સરસ રીતે તમારે લગાવીને જે પ્લાસ્ટિક આપણે તૈયાર કર્યું છે તેમાં વાટને આપણે આ રીતે ભરાવી દેવાની છે। આ રીતે તમે નીચેથી એડ કરીને ઉપરથી ખેંચશો એટલે એકદમ સરસ રીતે તમારી વાટ છે તે સેટ થઈ જશે। આ વાટમાં તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ઉપરનું જે ભાગ હોય તેને તમારે થોડુંક લાંબુ રાખવાનું છે અને બિલકુલ એ જ રીતે ત્રણેય પ્લાસ્ટિકમાં આપણે તેલવાળી વાટ કરીને ભરાવી દઈશું। તો ત્રણેય વાટને મેં આ રીતે તૈયાર કરી લીધી છે અને હવે અહીંયા મેં 3 આ રીતના કાચના બાઉલ લઈ લીધા છે। તો આ રીતના ડિઝાઇનવાળા અને કલરવાળા મારા બાઉલ છે એટલે ડેકોરેશન વધારે કરવાની બિલકુલ પણ જરૂર નહીં પડે, પણ તમે આની જગ્યાએ પ્લેન બાઉલ હોય તો એ પણ લઈ શકો છો। તમારા ઘરમાં કોઈ પણ ડેકોરેશનની વસ્તુ હોય તેનાથી તમારે ડેકોરેશન કરી લેવાનું। તો આ રીતે કલરવાળા છે એટલે વધારે જરૂર નહીં પડે। તો આ રીતે આપણે આખા બાઉલમાં પાણી ભરી લઈશું। તો તેલ વધારે એડ કરવાની બિલકુલ જરૂર નહીં પડે, આખા બાઉલમાં આપણે પાણી જ એડ કરવાનું છે અને પાણી એડ કર્યા પછી સેન્ટરમાં આપણે ફક્ત અડધી ટીસ્પૂન જેટલું તેલ આ રીતે ઉમેરવાનું છે। તો બીજા બાકીના 2 બાઉલમાં પણ આપણે અડધી ટીસ્પૂન જેટલું તેલ સેન્ટરમાં એડ કરી દઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો તેલ છે તે પાણીના ઉપર તરે છે। હવે જે વાટ આપણે તૈયાર કરી છે તેને એકદમ સરસ રીતે તેલમાં ડીપ કરીને જે આપણે તેલ એડ કર્યું છે ત્યાં સેન્ટરમાં તમારે પ્લાસ્ટિકની વાટ છે તે આ રીતે મૂકવાની છે। ખાસ તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યાં તમે તેલ એડ કર્યું છે તેના ઉપર જ તમારી વાટ છે તે આવવી જોઈએ અને વાટને તમારે એકદમ સરસ રીતે તેલમાં ડીપ કરીને ત્યાર પછી જ બાઉલમાં એડ કરવાની છે। રૂ બિલકુલ પણ કોરું ના રહેવું જોઈએ। તો આ રીતે મેં જ્યાં તેલ એડ કર્યું હતું ત્યાં વાટ એડ કરી દીધી છે। આ દીવાને તમે જ્યાં પ્રગટાવવાના હોય ત્યાં તમારે તૈયાર કરવાના છે એટલે બિલકુલ પણ હલાવવાના નથી, હલાવશો તો તે આડાવડા થઈ જશે। હવે ડેકોરેશનમાં આ રીતે મારી પાસે જરીવાળા પ્લાસ્ટિકના કાગળ હતા તો મેં તેમાંથી સ્ટાર તૈયાર કરી લીધા છે અને આ રીતે ઝીણા ઝીણા કાપીને જરી પણ તૈયાર કરી લીધી છે। તો આપણે આ રીતે ઉપરથી થોડુંક ડેકોરેશન કરીશું એટલે જ્યારે આપણે દીવડાને પ્રગટાવીશું ત્યારે તે દેખાવમાં ખૂબ જ સુંદર લાગશે। ડેકોરેશન તમારા ઘરમાં કોઈ પણ વસ્તુ હોય તેનાથી તમે કરી શકો છો। તો આ રીતે બાઉલમાં પણ આપણે થોડી જરી એડ કરી દઈશું અને અત્યારે મેં લાઇટ ઓફ કરી દીધી છે। હવે આપણે દીવડાને પ્રગટાવીશું। તો અંધારામાં તો આ દીવા છે તે ખૂબ જ સુંદર લાગે છે। આ રીતે તમે તેને પ્રગટાવશો એટલે તમે જોઈ શકો છો કે પાણીના લીધે પ્રકાશ છે તેની એકદમ સરસ એવી ડિઝાઇન પડશે અને ખૂબ જ સુંદર તમારા દીવા છે તે લાગશે। એકવાર તમે ઘરે આ રીતના પાણીના દીવા બનાવશો તો બજારમાંથી દીવા તૈયાર લાવવાનું પણ ભૂલી જશો। તો તમે જોઈ શકો છો અત્યારે મેં લાઇટ ઓફ કરેલી છે અને એમાં દીવા એકદમ સુંદર દેખાઈ રહ્યા છે અને હવે આપણે લાઇટને ઓન કરીને દીવા જોઈશું। તો હવે આપણે લાઇટને ઓન કરીએ તો તમે જોઈ શકો છો કે લાઇટ ઓન કરીને પણ દીવા એટલા સુંદર દેખાય છે જેટલા કે અંધારામાં દેખાય છે। તો ઘરમાં જ રહેલી વસ્તુમાંથી તમે ફક્ત 2 થી 5 જ મિનિટમાં આ પાણીના દીવા તૈયાર કરી શકો છો અને આ દીવા તમારે ફક્ત રંગોળીમાં કે ડેકોરેશન માટે જ યુઝ કરવાના છે। મંદિરમાં બિલકુલ પણ આ રીતના દીવા તમારે નથી બનાવવાના, મંદિરમાં તમારે તેલ કે ઘીના જ દીવા બનાવવાના છે। તો તમે ક્યારે આ રીતે પાણીમાં દીવા ના બનાવ્યા હોય તો આ દિવાળી પર ચોક્કસથી આ રીતે દીવા બનાવીને ટ્રાય કરજો, દેખાવમાં ખૂબ જ સરસ લાગશે। અને આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો। વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।